વેલકમ ટુ હોલિસ્ટિક એકેડમી. કરંટ અફેર ડિટેલ નોટમાં મળીએ. ગ્રેટર ત્રિપલા લેન્ડની અલગથી માગણી. એક ભારત શ્રેષ્ઠ ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત. તો શું આ સંકલ્પનાઓ હવે સિદ્ધ થઈ શકશે? કારણ કે અહીંયા જે વાત છે એ તો અલગ રાજ્યની માગણીની વાત છે. વર્ષો થયા જે ઉત્તર પૂર્વ ભારતમાં વર્ષોથી જે અલગ રાજ્યની માગણી છે એમાં ફરી પાછું એક નવો ઝુકાવ જોવા મળ્યો છે, અને એ છે ત્યાં વસતી જુદી જુદી ટ્રાઇબલ્સ એરિયામાં રહેતી આ બધી ટ્રાઇબ્સ માટેની વ્યવસ્થા માટેની અલગ માગણી. જોઈએ ગ્રેટર ત્રિપલા લેન્ડને. T4 અહીંયા ત્રિપહા, I for indigenous, P for progressive, R for regional, A for alliance and N for north. તો અહીંયા ત્રિપહા, indigenous, progressive, regional, alliance for north. તો અહીંયા વાત છે ગ્રેટર ત્રિપુરા લેન્ડની. ગ્રેટર ત્રિપુરા લેન્ડમાં આ પાર્ટીનું ગઠન છે એ ત્રિપુરાના અંતિમ રાજા બિહમ માણિક્ય દેબબ્દે આ પાર્ટીનું ગઠન કરેલું અને લોકોને એકઠા કરી આ ગ્રેટર ત્રિપુરા લેન્ડની માગણી છે એ કરવા માટે લોકોને ફરી પાછા ઉત્તેજિત કરી કે એક અલગ રાજ્ય આપણું હોવું જોઈએ. તો ગ્રેટર ત્રિપુરા લેન્ડમાં ત્રિપુરા નોર્થ એ મુખ્યત્વે ભાગ ભજવે છે. પરંતુ અહીંયા વાત છે જ્યારે ગ્રેટર ત્રિપુરા લેન્ડની, તો શું ભારતના બંધારણમાં જોગવાઈ છે કે આ રીતે કોઈ રાજ્ય છે એને જ્યારે એ અલગ માગણી કરે તો એને સમાવિષ્ટ કરી શકાય કે નહીં? તો હા, પ્રોવિઝન છે આર્ટિકલ નંબર 2 અને 3માં. તો અહીંયા કરંટ અફેર ડિટેલ નોટમાં આપણે હોલિસ્ટિક સાથે એ ભણવાનું છે કે આર્ટિકલ 2 શું કહે છે, આર્ટિકલ 3 શું કહે છે. શું અલગ રાજ્યની માગણી છે, કોઈનું નામકરણ કરવું છે, કોઈનું નામ નાબૂદ કરવું છે, તો શું જોગવાઈઓ છે ભારતીય બંધારણમાં? લેટ અસ સી. જ્યારે આર્ટિકલ 2ની વાત કરીએ તો કોઈ પણ રાજ્ય વિસ્તારમાં સમાવિષ્ટ નહીં થયેલા, ખાસ આ યાદ રાખજો, કોઈ પણ રાજ્ય વિસ્તારમાં સમાવિષ્ટ નહીં થયેલા વિસ્તારમાંથી નવા રાજ્યની રચના કરવી એ અનુચ્છેદ 2 આર્ટિકલ 2 કહે છે. અને આ વાત છે, સમજીએ આર્ટિકલ 3ને પણ હમણાં. પરંતુ ગ્રેટર ત્રિપુરા લેન્ડની અંદર આ ત્રિપુરા ઇન્ડિજિનિયસ ટ્રાઇબ્સ છે એની અલગ રાજ્યની માગણીની અત્યારે વાત છે. ત્રિપુરાને આપણે જો ભૌગોલિક રીતે જોઈએ તો 84% એ ઇન્ટરનેશનલ બોર્ડર ધરાવે છે અને બાંગ્લાદેશ, આસામ અને મિઝોરમ આ 3 સાથે એ સરહદ ધરાવે છે. અને બાકીના બધા સાથે એટલે કે ઉત્તર પૂર્વ ભારતમાં એ જોડાયેલું છે NH-44 થી. ભાષાની દ્રષ્ટિએ જોઈએ તો ત્રિપુરાની અંદર બાંગ્લા, કોકબોરોક અને અંગ્રેજી આ 3 બોલવામાં આવે છે. તો હવે ડિટેલથી ચકાસીએ અનુચ્છેદ 2 અને અનુચ્છેદ 3માં. આર્ટિકલ નંબર 2, એડમિશન ઓર એસ્ટાબ્લિશમેન્ટ ઓફ ન્યૂ સ્ટેટ્સ. એડમિશન ઓર એસ્ટાબ્લિશમેન્ટ ઓફ ન્યૂ સ્ટેટ્સ કેવી રીતે? તો કે સંસદ વિધિ દ્વારા, સંસદ છે એ કોઈ પણ કાર્યવિધિ દ્વારા અહીંયા રાજ્યોને સંઘમાં પ્રવેશ કરાવી શકે, એટલે કે નવા રાજ્યને સ્થાપિત કરી શકે. એટલે કે જે પહેલેથી સમાવિષ્ટ ન હોય તેને. પરંતુ જ્યારે અનુચ્છેદ 1.3 મુજબ કોઈ પ્રદેશ છે એનો સમાવેશ જ્યારે કરી લેવામાં આવેલો હોય તો પછી એ બાબતે સંસદ સમિતિની જરૂર રહેતી નથી. પરંતુ અહીંયા છે એ માત્ર ને માત્ર જ્યારે સંપાદિત કરેલો પ્રદેશ છે એ નવા રાજ્ય તરીકે અમલમાં આવશે ત્યારે એને જે તે અનુચ્છેદ લાગશે અને ત્યારે સંસદ પોતાની વિવેક બુદ્ધિ મુજબ ચાલશે. તો આ રીતે આર્ટિકલ 2 સમાવિષ્ટ ન કરાયેલા રાજ્યોને અમલમાં લાવવા, અસ્તિત્વમાં લાવવા. બરાબર છે? તો ખાસ યાદ રાખજો અમારા શબ્દ. ત્યારબાદ આર્ટિકલ નંબર 3, નવા રાજ્યોનું ગઠન કરવાનું છે.
હાલના રાજ્યની અંદર ક્ષેત્રફળ, સીમા, વિસ્તાર બાબતે પરિવર્તન કરવાના છે, એના નામમાં પરિવર્તન કરવાનું છે. ફોર્મેશન ઓફ ન્યૂ સ્ટેટ્સ એન્ડ અલ્ટરેશન ઓફ એરિયાઝ, બાઉન્ડ્રીઝ એન્ડ નેમ ઓફ એક્ઝિસ્ટિંગ સ્ટેટ્સ. તો અહીંયા સમજવા જેવી એની વ્યાખ્યામાં જ બધું આવી જાય છે. જે આર્ટિકલ 3 ડિફાઇન કરે છે ફોર્મેશન ઓફ ન્યૂ સ્ટેટ્સ, નવા રાજ્યનું પુનઃગઠન. ત્યારબાદ અલ્ટરેશન ઓફ એરિયાઝ, ક્ષેત્રફળ, સીમા, બાઉન્ડ્રીઝ એન્ડ નેમ ઓફ એક્ઝિસ્ટિંગ સ્ટેટ, એટલે કે અસ્તિત્વ ધરાવે છે તે. અનુચ્છેદ 2 માં શું હતું, અનુચ્છેદ 3 માં શું છે, જો બંને વચ્ચેનો ભેદ આપણે ચકાસીએ તો અહીંયા આર્ટિકલ નંબર 3 રાજ્ય વિસ્તારમાં વધારો કરવો હોય તો પણ રાજ્ય વિસ્તારની અંદર કંઈ નાબૂદ કરવું છે, એ તેની હદમાં ફેરફાર કરવો છે, તેના નામમાં ફેરફાર કરવો છે તો લાગુ પડશે. એનો મતલબ અનુચ્છેદ 3 છે. આ આર્ટિકલ નંબર 3 અસ્તિત્વ ધરાવતા રાજ્યોમાંથી નવા રાજ્યોની સ્થાપના માટે થઈ અને એમાં જોગવાઈ કરવામાં આવેલી છે. તો અનુચ્છેદ 2 શું કહે છે? આર્ટિકલ નંબર 2 and 3. What is the difference between article number 2 and 3? વિચારો. તો અહીંયા છે અસ્તિત્વ ધરાવતા અને અહીંયા છે અસ્તિત્વ ન ધરાવતા, એટલે કે સમાવિષ્ટ ન થયેલા. અહીંયા એ રાજ્યને એ પાવર આપે છે કે સમાવિષ્ટ ન થયેલા હોય એને રાજ્ય તરીકે સમાવિષ્ટ કરવા, અને અહીંયા અસ્તિત્વમાં જે છે એમાં રાજ્યોમાંથી નવા રાજ્યની સ્થાપના કરવી. તો આ ગ્રેટર ત્રિપુરાલેન્ડ જે આર્ટિકલ 2 સૂચવે કે 3, વિચારજો અને કોમેન્ટ બોક્સની અંદર લખજો મને જવાબ. કોમેન્ટ બોક્સને એક્ટિવ રાખો. જો આ રીતે તમને કરંટ અફેર ડિટેલ નોટ સ્ટેટિક અને ડાયનેમિક પોર્શન સાથે મળતું હોય તો પછી આનાથી ઉત્કૃષ્ટ વાત શું હોઈ શકે. થેન્ક યુ વેરી મચ. વિથ હોલિસ્ટિક એકેડમી મળતા રહીએ. જય હિન્દ.